हाथ हाथ दीकरा वी गया ने मारा बाप रांगड़ू बावड़ू धणो तो ई वही गयो चले एकला रे मरी मां खोड़ियार के मारा रतनिया मारा नामनो हुमको नाख मरे नो नाखो तारा नामनो हुमको मारी पावनी देवी मने पूछे चले मारे जोगीड़ो बनी जावू भले मारी देवी नु नाम नहीं सुनू मरे वो जोगीड़ो बनी जाश अने जोगीड़ा बनी गया जेने जेने देवी हाथो भेख पीरा ने पेरी जोवो भेख एम नाम नहीं मळती आ मैदान में थोड़ी पड़ी से आनी वाहे भेख फेरवो पड़े तई देवी मळे मरी थोड़ोक जीव रे तई देवी मळे आ तो घड़ी काई होय ने भाई घड़ी खाय आ घड़ी ની દેવી નથી रंग सड़न रंग उतरे ई नकामू रंग सड़ो रंग उतरवो नो जोई मारा बाप कदाच मारी नाखे तो कुर्बान पण मारा बाप रतनिया ना रंग सड़ो तो हाथ दीकरा विया गया रांगड़ू बावड़ू धण वई गयो सताय जोगीड़ा बनी देवी नो बसको लઈને हाली નીકળ્યા आय बड़ी पावनी देवी आ मरे जगत ની માલપા મિત્રો जगत बधाई ना खबर से भाई हुआ था वो कई हिली बात न थी दोलू भाई अने भूवो बोल काढे ने कायम देवी नो पण कोक दिक देवी हां मळी जाय जारे मारा बाप होमीडो जुठिया शिकारे जाय अने भुवा करजानो माणा होय ने विसाजीन बोल काढो मरी न एक शिकारा हाटो थई मारा बाप होमीडा ना हरापा पाई गयो आय तारू हारू थाई तारू जा जगत आके उभा राख्या शिकारो वही गयो ने टूकमा बात करी मित्रों समय नथी मने अमुक हमारा ग्रुप सर्कल ना मित्रों के मन के भाई आज केम तमे कळाहीन छो अमुक अंतरनी बात अंतरनी वेदना कोने केवी साहेब पण ई तो बाप
અંતરની વાત જાણે છે. ભૂલ વસ્તીમાં હોય છે, દેવીમાં ભૂલ નથી હોતી. બા ભૂલે છે વસ્તી, નાખે દેવી માથે. હા હા અટાણે અમારા સમૂહ બાબાની વસ્તીને આ દેવીએ કિલોલ કરાવ્યા છે. ખેતર વાડીઓ આપી, માયા મિલકત આપી, દીકરા દાઈજા આપ્યા, આબરૂ આપી, રાજા કરીને ફેરવા. પછી દેવીએ કીધું ગાલ બેટા મારો દોલોડો હવે મારી કીધી કરી દે, હવે તો કરી દે, કરી દેવી પડે બા. પણ પાછા વળે તો ને એમ. મારા બાપ હોમીડાને જયારે પથ્થર બનાવ્યો, એક શિકારા હાથો થઈ અને મારા દાદા સુઠિયાને કાળ ક્રોધ સીડો ને એટલું કીધું દીકરાને કે તને રણની દેવીએ રણખંભોય નો કર્યો. સાહેબ પથ્થરનો પાળિયો બની ગયો. મારા બાપ હોમીડા પથ્થર બની ગયા. પછી ગમે એવા માથા પસાડો તો હું કામનું. પણ છતાંય દેવીએ જીવન કર્યા તો મારા બાપ ના જહમત ની દેવી, મારા દાદા મારે અને મારી નાચ નો ગભરો તો હુનો પડવા દઉં ને. નગર બાપ એની 50-55 વર્ષની ઉંમર તો હોય છે ને. 70 વર્ષની ઉંમર મારા બાપ. સદાય એક પગે ઉભા છો. આ ઉંમરે કોઈ ઉભા ન રહીએ કે મારા બાપ. પણ સતાય આજ વર્ષોનો એનો થાક ઉતરી ગયો છે મારા બાપ. ધનગઢે ધનીભાઈ મળે આ ગરીબની ઝૂંપડી તો આવી, ખબરે તો આવી, પણ ઓગાનની જગ્યામાં મારા બાપ વના ઘણે જેમ ન્યા કામ કર્યું હતું ને એવું કામ આ જગ્યામાં આજ કરેલું છે મારા બાપ. કોઈ મામું એવી હોય પણ એક ભુવાને લઈ મારા દાદા પૂંજડાજી દેવી મારી દાહુ કરી.
પછી એમના દર્શન કરી પણ એક ભુવા બાકી છે ને લઈ લે તો મિત્રો બધા નીચે બેસી જાઓ પણ સમય આવે ત્યારે કહેવાય ને ફકીર માણાના ધણી મળે એ મામા થોડીક વાર મારા શેલા શ્વાસ એ મારા શેલા શ્વાસ છેલ્લા શ્વાસ જેવી આવે મિત્રો પણ બાપ આ ઓકાણિયા કુળમાં પ્રથમથી દુઃખ હાલ્યા આવે છે વાત કરતા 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 હયું સાહેબ આત્મો રોવા માંડે શું લેવા કે ઓગાણની જગ્યામાં મારા બાપ ઘણા નબળો સમય આવેલો દુકાળ પડેલો એના નાના નાના બે પહોળા બે દીકરા ઓછી મૂડી ક્યાંક વરતવા તો જાવું ને ભાઈ હાલી નીકળ્યા મિત્રો એક કાળ બે કાળ ત્રણ કાળ દુકાળ વીતવા કેમ આપણી પાસે આજીકા શેની છે ભાઈ ટૂંકમાં વાત કરી દઈ મિત્રો વાતનો દોર છે જે વાત કરવાની છે વાતની મજા છે આજે નાણાધીની જગ્યામાં દેવીએ આ દોનો ભુવાન અમારા બાપ સંભોળો બનાવ્યો બનવું પડે ને બાપ છેલ્લે વહી જાય ને પછી બનવું પડે પણ નીતિનભાઈ એની કીધી કરો ને રામની આડમાં તો પગ નો મુકાય અને જેને જેને રામની આડમાં તો પગ મૂક્યા ને રાવણ હરણ કરી ગયા હરણ થયું ને આપણે કીધી નથી કરી શકતા મિત્રો વાત કરવાની જ્યાં જગ્યામાં મારા બાપ મારા દાદા વનાની એની વસ્તીની વાત કરવાની છે પણ એ ટૂંકમાં વાત કરી લઈ જેથી દુકાળ પરેલો મારા બાપ વનાના પહોળા નાના નાના બે અને પોતાની ઘરવાળીને લઈ ઓકાણની જગ્યામાં જ્યારે જાય ને પણ એને માનતા નહોતું આવડતું સાહેબ મારા દાદા વનાજીની દેવી કહેવાની મિત્રો મારી બા શેત્રુજી પછી ભંડારીઓ કૂવો તો કૂવાના કાંઠે વેરાનો વગડો ત્યાં નાના નાના બસડાને મૂકીને એટલું કીધું બાપા આ તમે રહીજો હું ગામમાંથી હમણાં તમારે ખાવાનું લઈ આવું બાપી નાના નાના મૂકીને વિયા ગયા છે આવો સમય સુંદરી ભવાનીના મારી નાચ જ્યારે એને વાળો વાવ્યો ને આવો સમય એને હતો મારી નાચ આ તો વેળા વેળાની મારી વેળા વેળા ની એ વેળા વેળાની સાયની છે મારા બાપ નાના નાના મૂકી બનાવ્યો કૂવો બાજુમાં અને ઝાડના સાયા બાપ લઈ ગયા ગામમાં મારા બાપ બના બસડા ભૂખ્યા થયા આવડા આવડા બસડા ભૂખ્યા થાય માને કેમ માં મારે ખાવું છે મારા પેટ
તમારા બાપ હમણાં કામમાં ગયા છે, માંગવા ગયા છે, હમણાં લઈ આવી છે. ક્યાં જાવ મારા બાપ? માં સાના રાખે, હમણાં આવશે, હમણાં આવશે. 12 વાગે બસડા ભૂખ્યા હોઈ જાય. એક દી 2 દિવસ અને મારા દાદા વનાને માંગતા આવડે નહીં એ વગાની આમલીના સાયે બેહીન વી આવે. પણ બસડા પાસે જાવું કેમ? પણ મિત્રો બાપ 3 દિવસની ભૂખું એ પડી, 3 દિનની ભૂખું પડી. માં હવે તો ભૂખે રહેવાતું નથી, કાઢ તો દે. એના બસડાને વેદનાથી માથી જીરવાનું નહીં. ક્યાં ગોતવા જવું? કોણ આવે? મારી દેવી વહી ગઈ, મારી દેવી શેત્રુજી વાણવતી. પોતાની માં રોવે, બસડા રોવે, મારા પેટ, મારા દીકરા હું તમને ક્યાંથી ખવડાવું? કે માં હવે તો જીવાય એમ નથી. માને બધ ભરી પોતાના નાના નાના બસડા રોવે મળે, હવે ગમે નથી મને ખાવાનું લાવી દે. પણ બાપ હોય ને ક્યાંથી આપે? પણ નાના નાના બસડાના દુઃખ જોવાના નહીં. દીદી મારી નાદ વિચાર કર્યો કે કામ કરું, પોતાના પેટ ભરાવે, પણ બાપ ભૂખે શું ધાવણ આવે? છેલ્લી વખત ભંડારિયા કુવાના કાંઠે જઈ વિચાર કરી લીધો. મસડાને છેલ્લું યદ કરવા મંડી, મારા બાપ મસડાને છેલ્લું યદ કરવા મંડી. ખબર બહુડા હું તમને ખવડાવી ચાલો યાદ કરી મારી દેવી. એક કામ કરું, અમારા દીકરાને લઈને ભંડારિયા કુવામાં પડી જાય. બસડા બધું ભરી ભંડારિયા કુવામાં ધુબકો માર્યો. પોતાના પહોળાને લઈ ભંડારિયા કુવામાં ધુબકો માર્યો. ખાવું ખાવું કરીને વિયા ગયા. આય મારા બાપ વનાના પહોળા સાંભળ્યા. મારી દેવી મને બસડા જાવ તો ખરો. મારા નાના નાના પહોળાનું મારા માણસ બસડા હાટું થાય જગતના બહુ દુઃખ સહન કરવા પડે છે. મારા બાપ ક્યાં જાઉં? એક પેટ, નાના નાના પહોળા, મારા બાપ મને બસડા સાંભળ્યા કે લાવ ને મારા બસડાના મોઢા તો જોઈ આવું. જ્યાં મૂક્યા હતા વેરાનો વગડો આવે તા તો આમ જોવે. મારા બસડા ક્યાં ગયા? હાથ પાડવા મળે. મારા પહોળા તમે ક્યાં છો?
વનમાં ગોતવા મને પણ ક્યાંય મળ્યા નહીં. આમ ભંડારીએ કોમાં નજર માંડી ને બસડા ના મળદા તરે મરી નાથ ભંડારીયા કુવામાં. અમારા ઓગાણિયા કોઈમાં જે મેલડી આવી ને અહીંથી મેલડી આવીશ બાપ કે મરેલા મળદા મારા દોલુડા જો બેઠા ન કરું અને ગઈ ગઈ જો પાછી ન વાળું ભંડારીયા કુવામાં નજર માંડી મરી નાથ આમ જા ભંડારીયા કુવામાં નજર માંડી કે નાના નાના પસડાના મળદા તરે આમ જોઈ ઓહો ઊંડેથી નિહાપો નાખ્યો અને દેવી માથે ઓરતો આવ્યો કે હે તારું મને સેજો ને હતુઈ હારી ગયો મારા રતન બેઠો ખોય એ હતુઈ તું હારી ગયો મારા રતન ખોવાઈ ગયા મારા હિરલા ખોવાઈ ગયા હવે મારે જીવીને શું કામ છે. આવા રધન અમારા શંભુ બાપાએ મારી નાત સુંદરી ભવાની ડેમમાં કર્યા હતા. આ શંકરભાઈ નો છોકરો 8 વર્ષનો ત્યારે વહી ગયો ને મારી દેવી મરું હતું હારી ગયો મારા શંકરિયાનું રતન બેઠો ખોય. એ વિયા ગયા હોય એને ખબર હોય ભાઈ એના હિરલા લૂંટાઈ ગયા હોય ને. અમારા શંભુ બાપા ગાંડા થઈ ગયા હતા. જાલે જાલે પણ રોવે એને રોવા દાદવું મળતું નતું એને રોવા દાદવું મળતું નતું. મને સંભુડા મને ઓળખ મને અરે મારા તોડા શું મને નાના ધરી જગ્યામાં ટપોરા મારે છે. મારી વસ્તી આજના માંગે જો જીતના ન કરી આપું એ તજી મને શત્રુજી વાળવટીને ખોટ લાગી જાય બાપ. તેથી બાપ મારા બાપા મના મળદાને જોવા મળે મને મારા બસડા તો જો આવું તારે નહોતું કરવું. જે આટલું દેવીને કે ને મામા આટલું દેવીને કે ને કે મને તારે આવું નહોતું કરવું તો દેવી પાસે દેવી અરે કજ્જો ન કરાય. બાપ દેવી આરે બજાય નહીં એને અરે કજ્જો ન કરાય એને કાઈ કહેવાય નહીં. એટલું કહેવાય કે મને તારે આવું તારે નહોતું કરવું. કઈ વડાકડો કરે બેટા તારા ગેલા જો પાછા ન આપું તો મનિયા તારા ભાગલે દેવી નહોતી જાય. મને હવે જીવી શું કામ છે કે માંગી લે મારે કાઈ જોતું નથી. મળે કે બેટા આમ જાળામાં નજર તો માંગ તને હોનાનો હાલો આપો અને મારા ખાવા વાળા વે કે મારા હોનાના હા હાલાનો શું કરવો છે. મારા ખાવા વાળા હતા તો વિયા ગયા. આવું મને ભંડારીયા કોમાં મને એને આજે મરી જવા દે પછી આ ધૂપકો મારવા જાય ને તો મારી ભંડારીયા કોવા વાળી મેરડી આવીને બાવડું પકડી લીધું.
નારિયા કુવા વાળી મેલડી માંગી લે બેટા હું બનારિયા કુવા વાળી મેલડી ભેજી છું કે મારી માંગુ એક અમારા શંભુ બાપાએ માંગ્યું હતું ને કે મારા ગેલા પાસા દેતો હા નકર ના અટાણે પણ દેવીને કોઈ ટપોરો મારવા વાળો જોયો હો એને મને વાત કરીને મને કે ભાઈ હું મારે તો ભાને જ છું મારા બાપ પાલવી દેવી અરે તારા ભાને જરા આજ મારા ભાણેજના મને પોકાર કરે અને દેવીની જો બોલી બીજી બોલી માંડવા દઉં ને તેની મને પાલવાની દેવી મને ખોટ લાગી જાય બાપ આમ જોતો ખરી તારી પાસે કેમ કરીશ તારું ભાડે જોડું છેલ્લે કોઈ ધણી નો બને ને તઈ મામા મોસાળિયા પાસે જાય હો તારે જેવું હોય ને મારા ગેલા પાસા દે મારા પહોળા મને વહી ગયા છે ને મને પાસા દે નકર મારે કઈ જોતું નથી એમ સુંદરી ભવાની ડેમમાં ખરેખર મિત્રો દેવીને કીધી નો કરીને કસોટી આવે અમારા શંભુ બાપા માથે બહુ દુઃખ પડ્યા હતા નતું વાલું હકું નતું કોઈ દેવીને મનાવે એવું અને દેવીના દુઃખ હોય ને સબાદર કોઈ મારી ન્યાય આવે ને એમ કે પગ પકડે ભાઈ મને બે શબ્દ મારી દેવીના દાણા જોઈ દે ને મારી દેવી મને શું કહે છે પણ દેવીની વાત પડી નહીં તેથી મારા બાપ શંભુના 9 પહોળા સાહેબ એકના અનેક ઝૂંપડા 9 નો એક સૂર એમાંથી મારા બાપ શંભુ હતા ને યાદ તેથી મારી ન્યાય દુઃખ કોને કહેવાય જેની માથે દુઃખ લાગે ગોઢ ભરી આ મારી દેવી મારા બાપ બનાની દેવી આઈ ભરતવા વહી ગયા દીદીના બે મોટા દીકરા અમારા અટાણા દોલુભાઈ માના મુજાવર મળે
મને તને જમાડતા આવડતું નથી, મને દોલુડા મને ધૂણતાય આવડતું નથી. તારી ગતિની મને ખબર નથી, મને તે મને ભૂવો બનાવ્યો છે. મને હું ભૂવો હાથે નથી થયો, તે મને પડું બનાવ્યો કે મારા દોલુડા પડું બની જાય. પડું બનવું પડે સાહેબ. વસ્તી ભલે 1000 હોય પણ વાત એક પાસે હોય. એટલે મારા દોલુભાઈ અને લાભુભાઈ ના બે ઘરના બે બવિરા વહી ગઈ મરીને. કર્મે લખ્યા કિરદાર સઠીના સુકે નહીં, હુનર કરો 1000 આખરે આડા હોય. નાના નાના પહોળા મૂકીજીની માં વહી ગઈ હોય ને ભાઈ, વેદનાની એને ખબર હોય, પણ પોતાની માં વહી જાય પણ 9 લાખ લોબડિયારે વિસી બધાલી મારા બાપ વનાની દેવી ક્યાંય ન જાય હો. આમ કરતા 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 સુંદરી ભવાની ડેમમાં વાળો આવ્યો. વાતના મંડાણ છે, વાતની મજા તો હવે છે મારા બાપ. દેહ મુકી પદેમાં પરતવા વહી ગયા મરી નાદ બસતા ન લઈ. ચોથા નંબરનો દીકરો મારા શંકરભાઈ, એમનો દીકરો 7 વર્ષનો સાહેબ. ડેમમાં કાક વાવેલું મરી નાખે. અને શંકરભાઈ નો દીકરો મુકેશભાઈ, મરી નાદ હવા હો પંખીડા માંથી એક દુખ્યું જાણવું. જ્યારે દેવીની વાત ન પડે તો કોક આડાથી મોત લઈને વહી જાય છે. પછી દેવીના પગ પકડીને બેસી જાય. મારી હવે રે બોવથી ગીરવાદ મારી વસતી માથે તલવાર લેતી. બહુ થઈ ગઈ હવે તારાથી મારી વસ્તી માથે તલવાર ન લેવાય. હું તારી વાત પડાવી દઈશ. અમારા મુકેશભાઈ જેના મનના કોડ અધૂરા રહી ગયા, જેના મનના ઓરતા રહી ગયા, નાનપણમાં માવતર મૂકીને કુટુંબ માવતર મૂકીને અમારા મુકેશભાઈ તો ઈ વ્યા ગયા સાહેબ. જ્યારે ટ્રેક્ટર નીચે આવી જાય અકસ્માત થઈ ગયું સાહેબ. તેથી શંકરીઓ દોડ્યો, ભાઈ દોલુભાઈ લાભુભાઈ મારો દીકરો આવ્યો ગયો. અને સુંદરી ભવાની ડેમમાં રતન માંડ્યા હો મારી દેવી મારો કાસો એ નિભાવો. સાવળા ઘડીક મૂકીએ. મને મારો દીકરો ગયો હતો એ તો હારી ગયો, પણ દુઃખ એના દાદાના થયું. મળે હું જીવતા આ પૂર્ણા કરમાઈ ગયા. દેવી ક્યાંય જાય નહીં, પણ આપણી ભક્તિમાં ફેર હોય, આપણા દોરમાં ફેર હોય. એના દાદાએ વિચાર કર્યો મળે હું બેઠા
બગીચા મારા બગીચા જવા મારા ફૂલડા કરમાઈ ગયા મારા જીવાય નહીં આ બગીચો ફૂકાવા માંડ્યો આવો તારે મેં સંભળે વધારે ક્યાં કર્યો તો બગીચાના છોડવા કરમાવા માંડ્યા મને દીવી નહીં દી ઝઘડું સા ગોળા મરવા મને મારી દીવી નહીં થઈ ને તઈ મારું ઝઘડું સા ગોળો વાહન ડૂબવા માંડ્યું ને તઈ મારી ના એ જગ્યામાં રખો રખાની દીવી એને સારું ન લાગે ગાંડા બની ગયા ગાંડા નવાજ બની ગયા રોવા માંડ્યા ગમે એ માણાને દિયા આવે મણાય તારા હજારો ગુનાહ કર્યા છે મેં સંભળે તારા ગુનાહ કર્યા છે મારી કે મને કહી લે અમારે એક ભાવનગરની બાજુમાં ગામ છે બાપ અને સગન બાપા થઈ ગયા એટલે એને કીધું કે મારે હું જીવતા મારે લીલી પસેડીનો વ્યવહાર નહીં દોલુભાઈ ટૂંકમાં વાત કરી દો આમલા આમલા એટલે કે મને હું જીવતા મારી વસ્તીમાં લીલી પસેડી હું જોવું ન જોઈએ તો ભૂવો થાવ દેવી કે કાંઈ વાંધો નહીં બેટા સત્યને કસોટી કરે દેવી અમારા કહેરા કોણ અને દેવી આરે બંદગી કરતા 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 તુહી માં તુહી માં તુહી માં તુહી માં ધારાકર વાડી બનાવી દીધી લીલો બગીચો બનાવી દીધો પણ એમાં ટૂંકમાં વાત મિત્રો સમય નથી આપણી પાસે એટલે બગીચો બનાવ્યો અમારા મુકેશભાઈ કેમ ભઈ ગયા એમ પોતાનો દીકરો હતો ને દીકરાનો દીકરો નાક કર્યો છે અને એનો મોટો દીકરો હમદણો હતો ને દાદાની ઉંમર લગભગ 100 વર્ષની હતી ત્યારે અને મોટો દીકરો એનો હમદણો હતો એટલું કીધું કે ભાઈ આપણા બાપાને ખબર પડવા દેવી નથી અને ઓલી શેરીમાંથી દીકરાની નનામી લઈ અને આપણે એને કાર્યવાહી કરી નાખી કઠણ સાથી રાખી મરી નાખ્યો કોઈ રોતા નહીં હો અને બાપાને ખબર પડી જાય ને તો ગજબ થઈ જાય આ એને દેવી પાસે કરાર એવો બાંધ્યો કે મને હું જીવતા લીલી પૈસેડી તારે લવાય નહીં એ મારા બાપ દીકરાની કાર્યવાહી કરી પછી બાપને કેવું તો પડે દોલુભાઈ મહેમાન ઓલી શેરીમાંથી આલ્યા અને જે મોટો દીકરો હતો ને એ ઓલી શેરીમાંથી પાછળ થઈ અને દાદા મઢ સામે બેઠા હતા ખાટલા માથે દુબળો દે લગર વગર લુગડા મારા શંભુ બાપા ગણે થોડો ખાસ રહેલો એટલે હલવે કીધું પોતાના મોટા દીકરાએ કીધું કે બાપા કેમ બેટા હોશિયાર છો કઈ બનાવ નથી બન્યું તારી આંખમાં જજળિયા કેમ છે તા તો એક આંખમાં શ્રાવણ ને બીજી આંખમાં ભાદરવાના નીચ સુડી ગયા કે બેટા તું રોજ શું લેવા મને વાત તો કરી કાઈ નહીં બાપા બીજું કાઈ નહીં પણ ભાઈનો દીકરો હતો ને ના કરડી ગયો ઠેક પછી બાપા એ ઓપ થઈ ગયો છે એની કાર્યવાહી કરીએ એવા છે પણ તમે ઓછું ન લગાડતા એ રોયા નહીં દેવી હવીન
કરજુ માની તારે આવું નોતું કરવું તને આવું નોતું કરવું તને મનુષ્ય તરવો નતો તારી મારી વાત હું હતી તારે આવું થોડું કરાય કાઈ વાંધો નહીં મારી મત તને કાઈ કેવું નથી પણ આ તો મહેમાન આહા કરતા વાર લાગી તો મહેમાન આવી ગયા બેઠેલા અને એના દીકરાનો દીકરો મોટો દીકરો હતો ને એને કે બેટા અહીંયા એ ખોટી હતી ખોટી માથે અડાડી આ માનું કામ તું કરજે મારી નાચનો પિયાવો રાખજો મારી દેવીના દરવાજા ખુલ્લા રાખજો અને એમના ઘરેથી ડોહી માતા અને હસવજો આટલું કઈ બાપા હે બાપા તારા બાપાનો પ્રાણ ગઈ ગયો સાહેબ એ આના નામ રે જગતની માલિકા મારી નાચ એમાં મારા શંભુ બાપા તારે આવું નોતું કરવું મારું ફૂલડું કરવા ગયું મારા શંકરી આનું પહું ભાઈ મારા બાપ રખા વજીતા બોલી પડી હા બાર મારા શંભુલા દીવી દેવી મારા બાપ બનાવી દીવી મરીના કથન બાજા મરે દીવી તન કથન બાજા વાતો કરી કે મારી બોલી પાળી દેતો હોય તો તું કેવી કરી દે હા મારી તું કેવી હું કરી દઉં અને હું કહું તું કરી દે આ કરાર બંધાણા મરો પળું બની જા મરો પળું બની જા મરો સંપૂર્ણ મરો પળું બની જા મરો પળું બની જા અને તું માંગી લાગ મારી માંગુ એક માયા ધન દોલત તો મારા ભાગની વાત છે મારા બસડા માંગી ખા હે ગમે ને પણ મારો શંકરીયો રોવે છે ને એનું પહોળું વહી ગયું છે એ મને પાછો દઈ દેતો પાછો દઈ દેવની દીવી મને કાલ જોતું માયાના ખાડા પુરાઈ જાય મારા માળાના ખાડા પુરાય મારા બસડાને જોઈને તો મને જીવતો હતો મને પાછો દઈ દે તો હા કે જા 9 મહિના 9 દી થાય જો નામાધારી દીકરો નો દઉં ને એ દાદી મને શત્રુજી મને વાળ વાટીને ખોટ લાગી જાય મારા સૌના માણાએ કીધું એમ દેવીએ કરી દીધું હવે રહી માણાની વાત થાય આપણેથી નજી દેવી બાપ દીકરો પાછો આપ્યો માયા આપ્યા ધન દોલત આપ્યા તઈ અમારે દોલુ ભુવા બેઠા અને મારા શંભુ બાપા એટલું કીધું આ બાળ મારા દોલુલા આ બાળ
बाप हामेल मरी देवी बोली मारी देवी बोली में हूँ बंधाणो छो हाल मारा बाप बनानी देवी मारा बाप गेली देवी बोली पाड़ी दई अरे बापा आपने थी बोली पड़े आपणू कोई नथी अपने केम देवी बोली पाड़ी बापा आपने थी बोली नो पड़े रवा दे मित्रों देवी ने अटाश नहीं सड़े हो कि मारा समूड़ा मारा जगत की बात नती मारा तो तारी हारी बात मारा तारा दोलूड़ा अरे क्या बात होती मारा जगत हारी बात नती मारा समूड़ा मारा जगत हारी वनियनी बात नती मारा तारी हमें बात थी बाप देवी की बात पड़ी नहीं अने शंभू बापा देवी देवी करी साहेब नव पहोड़ा ने देवी ना पारे मूकीने व्या गया मळे હવે હું જાઉં છું પણ સતાઈ ને ખમા રાખજે ઓય ને લાજ રાખજે હું સંભળો તારી બોલી પાળી ન નાખ્યો પણ મારી કોઈ દી મારા બસડા ને मारे सपना में दुख नहीं देती हो आम कई कई रोई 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 नहीं कोई दी मारा पहुड़ा तने हाथ पड़े न तो नी वारे आई ने भरी जे रोई रोई जा आखना नीरवी आ गया ए यवा माला ना दकार पड़ी गया मेरी ना माना ना दकार पड़ गया मित्रों वाला वही क्या विदेश जने मरीन मान आया हंसला आता ये हाले गया जना पगला पड़ा रे सताय ब्राह्मण करता गया मारा दोलड़ा आ बसड़ा ने ध्यान राखजे तो मोटो सो ने बसड़ा दिन राख जे मारा दोलड़ा ये हमारा पेट